વલસાડ એલસીબીની ટીમે દમડાચી પાસે ભરૂચના પોલીસ જવાનને 226 બોટલ દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો, બે વોન્ટેડ. વલસાડ એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે એક કાર નંબર GJ16CB5412માં દમણથી દારૂનો જથ્થો ભરી એક મહિલા સાથે સુરત તરફ જઈ રહ્યો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે વલસાડ એલસીબીની ટીમે ધમડાચી હાઈવે પાસે એપીએમસી સામે કારને અટકાવતા કારમાં ચાલક અને તેની બાજુમાં સીટ ઉપર એક મહિલા નાના બાળક સાથે બેઠી હતી. કારના ચાલકને પોલીસે ઉતારી કાર ચેક કરતા ડ્રાઈવર સીટ પાછળ એક કારની ડેકીમાં 226 દારૂનો જથ્થો મળી આવ્યો હતો. કારનો ચાલક દીપકભાઈ રમણભાઈ પરમાર, ઉંમર વર્ષ 37, પાલેજ, પોલીસ લાઇનમાં રહેતો હોવાનું જાણવા મળ્યું હતું, તથા બાજુની સીટ ઉપર તેની પત્ની મમતા દીપકભાઈ પરમાર અને તેનો દીકરો બેસેલા મળી આવ્યા હતા. ગાડીમાંથી 226 બોટલનો દારૂનો જથ્થો, 3 મોબાઈલ ફોન, ટેબ્લેટ અને કાર મળી કુલ 100.2 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે પોલીસનું દીપક પરમારનો આઈડી કાર્ડ વગેરે કબજે કરી માલ ભરાવી આપનાર બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી પોલીસ જવાન વિરુદ્ધ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ક્યુર મિસ્ત્રી, ZSTV, વલસાડ. આરોપી હેડક્વાર્ટર ખાતે 7-8 વર્ષથી ફરજ બજાવવાનું હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલો છે. વલસાડ જિલ્લો દમણથી અડીને આવેલો છે અને દમણથી દારૂની હેરફેર કરવામાં અગાઉ પણ પોલીસ કર્મચારીઓને પકડવામાં આવેલા છે અને તેઓના વિરુદ્ધમાં પણ ગુના દાખલ કરવામાં આવેલા છે. પોતે રોકાયેલો અને ત્યારબાદ દારૂ લઈને જઈ રહેલાનું જણાઈ. હાલમાં જે માલ ભરાવનાર છે હાર્દિક, એને મંગાવનાર છે